નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સર્વ શિક્ષણ પાઠશાળાની આ એજ્યુકેશન ચેનલમાં સર્વ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ગત વિડીયો લેક્ચરની અંદર સ્વાધ્યાય 3.4 ના દાખલા નંબર 2 વિશે આપણે સમજૂતી મેળવી છે. આ વિડીયો લેક્ચરની અંદર સ્વાધ્યાય 3.4 ના દાખલા નંબર 3 વિશે સમજૂતી મેળવવાના છીએ. એક કોલેજમાંથી પસંદ કરેલા 80 વિદ્યાર્થીઓની ઉંમર નીચેના કોષ્ટકમાં આપેલી છે, તો એના પરથી મધ્યસ્થ શોધો. Q1 પ્રથમ ચતુર્થ, D4 ચોથો દશાંશ, P32 32મો શતાંશ શોધો અને તેમનું અર્થઘટન કરો. રકમ વાંચી લીધી, જોઈ લીધી, શું શોધવાનું છે નક્કી કર્યું, અવ માહિતી ઓળખવાનું કામ કરવાનું. ઉંમર આપેલી છે અને વિદ્યાર્થીની સંખ્યા, ઉંમર છે તમે એને X વડે દર્શાવી શકો અને વિદ્યાર્થીની સંખ્યા છે ને આવૃત્તિ F વડે દર્શાવો. તો અવલોકન અને આવૃત્તિ આપેલી હોય તો વિદ્યાર્થી મિત્રો માહિતી કઈ કહેવાશે, વર્ગીકૃત અસતત. વર્ગીકૃત અસતત માહિતીની અંદર અવલોકન અને આવૃત્તિનો સમાવેશ થશે. તો વર્ગીકૃત અસતતના સૂત્ર ધ્યાનમાં લેવા. હવે અહીંયા એક ખાનું બીજું બનાવવું પડશે, સંચય આવૃત્તિ CF, આવૃત્તિનો ક્રમશઃ સરવાળો. ચાલો 11 પ્લસ 14 એટલે 25, 25 પ્લસ 22 47, 47 પ્લસ 15 એટલે 62, 62 પ્લસ 8 એટલે 70, 70 ને 6 76, 74 ને 4 80. તો n બરાબર તમે કેટલા લખી શકો? 80. આ તમારું કોષ્ટક તૈયાર છે. હવે જે શોધવાનું છે એ નક્કી કરીએ. તો પહેલું કામ શું કરવાનું છે? મધ્યસ્થ શોધવાનું. તો પહેલા હેડિંગ આપી દેવાનું મધ્યસ્થ. મધ્યસ્થ શોધી આપણે તો મધ્યસ્થ માટે સૂત્ર વર્ગીકૃત અસતતનું n+1/2 મૂ અવલોકનની કિંમત. સૂત્ર ભૂલાય નહીં, જો સૂત્ર ભૂલાણા તો દાખલો ગણી શકશો નહીં. એટલે એના માટે ખાસ તમારે સૂત્ર યાદ રાખવા જરૂરી છે. n બરાબર કિંમત કેટલી છે? 80. અવલોકન ની કિંમત 80 પ્લસ 1 81, 81 ભાગ્યા 2 અવલોકન ની કિંમત. ચલો 81 ભાગ્યા 2 કરશું એટલે 40.5, કેલ્સી ની મદદથી કરી શકાય અવલોકન. તેની સામેનો ચોપડીમાં કઈક અલગ રીત કરેલી છે અહીંથી. તો આપણે અહીંયા શું કરવાનું છે? સૂત્રમાં તમને લખાયું હતું CF માં જોતા CF નું કામ તમે બનાવેલું છે. તો હળવે એક દઈને આપણે CF માં જોઈ લેવાનું. 40.5 47 માં છે એની સામેનો અવલોકન. તો m બરાબર 19 વર્ષ. એકમ લગાવવાની ભૂલાય નહીં. હવે તમે મધ્યસ્થ શોધો છો તો એનો મતલબ એવો થયો, કેટલા ટકા માહિતી મળશે? 50%. સાચે અર્થઘટન પણ દર્શાવી દઈએ. 50% વિદ્યાર્થીઓની મહત્તમ ઉંમર 19 વર્ષ હશે. વધુમાં વધુ પણ શબ્દ લખી શકાય. આ મધ્યસ્થ શોધો. હવે Q1 પ્રથમ ચતુર્થ, તો હેડિંગ આપી દેવાનું પ્રથમ લખો કે ન લખો કઈ ફરક પડશે નહીં. ચાલો n બરાબર કિંમત 80. 80 પ્લસ 1 ભાગ્યા 4 એટલે એનો મતલબ 81 ભાગ્યા 4 મૂ અવલોકનની કિંમત 20.25 થશે. મૂ અવલોકનની કિંમત. હવે આને તમારે શું કરવાનું? CF માં જોતા. ચાલો 20.25 ક્યાં આવશે? 25 માં આવશે. અહીંયા એની સામેનો ઉંમર કેટલી આપેલી? અવલોકન 18. Q1 બરાબર 18 વર્ષ. હવે અહીંયા Q1 શોધો છો એટલે તમને ખબર પડી જોઈએ કેટલા ટકા માહિતી મળશે. 25%.
लखी दे 25% विद्यार्थी महत्तम उम्र 18 वर्ष हे। डी फोर चौथो दशांश सूत्र पाछो वर्गीकृत असतत नु मुकवान डी जे जे काउंस मा n + 1 અહીંયા છેદ માં કેટલા આવશે 10 જી નુ અવલોકનની કિંમત ચલો જે બરાબર કેટલા લેવાના છે 4 n બરાબર કેટલા છે જુઓ તો n બરાબર 80 क्या जोता सीएफ मां जोता હવે એકદમ સીએફ માં જોઈ લેવાનું 35.4 એટલે 47 માં આવશે કેટલા છે 19 વર્ષ d4 બરાબર 19 વર્ષ એકમ લગાવવાનું ભૂલાય નહીં ખાસ d4 શોધો એટલે કેટલા ટકા માહિતી મળશે 40% તમને લખી દેવાનું 40% વિદ્યાર્થીઓની મહત્તમ ઉંમર 19 વર્ષ અર્થઘટન ખાસ ભૂલાય નહીં 3 માર્ક્સ નો દાખલો અને અર્થઘટન ન લખો તો અડધો માર્ક્સ કપાઈ શકે એટલે અર્થઘટન પણ તમારે ખાસ યાદ રાખવાનું છે છેલ્લી માહિતી છે અહીંયા 32મો શતાંશ પી જે બરાબર સૂત્ર મૂકીએ વર્ગીકૃત અસતતનું જે બરાબર n + 1 છેદમાં 100 મુ અવલોકનની કિંમત 32 અને ચાલો n બરાબર કેટલા છે 80 80 + 1 ભાગ્યા 100 મુ અવલોકનની 32 ને એમ નામ 81 ભાગ્યા 100 એટલે 0.81 અને અહીંયા 32 કરશો મૂળ અવલોકનની કિંમત મળશે એટલે અહીંયા આવશે 35.12 મૂળ અવલોકનની કિંમત ક્યાં જોતા સીએફમાં ચલો અહીંયા સીએફમાં જોશું તો 25.92 એટલે 25 એનો લઈ શકાય 25 કરતા વધુ પડશે એટલે 47 માં જાવ કેટલા વર્ષ આવશે 19 તો પી 32 બરાબર 19 વર્ષ વિદ્યાર્થીઓની મહત્તમ ઉંમર 19 વર્ષ તો અહીંયા આ રીતના તમે દાખલાની રજૂઆત કરી શકો તો આવા તો ઉદાહરણ પણ આપેલા છે સ્વાધ્યાયની અંદર પણ આપેલા છે અથવા પ્રેક્ટિસ બુકમાંથી કોઈ પણ જગ્યાએથી દાખલા ગણતા હો અને જો તમને સમજૂતી ન આવે સમજ ન પડે તો તમે ગભરાયા વગર બેફિકર કોમેન્ટ સેક્શનની અંદર તમારો પ્રશ્ન રજૂ કરજો અને આવતા વિડીયો લેક્ચરની અંદર એનું સમાધાન કરવામાં આવશે આભાર